ફક્ત 30 રૂપિયા બચ્યા હતા અને ભારતના એક છોકરાએ 8 વર્ષમાં ઉભી કરી 75,000 કરોડની કંપની. નમસ્કાર, ખબરશેર.com પર હું મિત આપ સૌનું સ્વાગત કરું છું. વેલ, ફક્ત 30 રૂપિયા બચ્યા હતા અને ભારતના એક છોકરાએ 8 વર્ષમાં ઊભી કરી 75,000 કરોડની કંપની. હવે 2021 સુધીમાં એનો આઈપીઓ પણ આવવા જઈ રહ્યો છે, જ્યાં તમને કહી દઉં કપલ્સનું ફેવરેટ ઓયો રૂમ્સની જે વાર્તા છે તે આવી છે. 800+થી વધારે શહેરોમાં ઓયો રૂમ્સ જે છે અવેલેબલ છે, 43,000થી વધારે હોટેલ્સ અને 21 લાખથી વધારે રૂમ્સ જે છે એ લોકોએ એમની સાથે ટાઈપ કરી છે. વેલ, તમને કહી દઉં 2012ની આ વાત છે, જ્યારે વિન્ટરની સિઝન હતી. 18 વર્ષના રિતેશ અગ્રવાલ દિલ્હીની મસ્જિદ મોથ માર્કેટમાં બેઠેલા હતા, જ્યાં એમની પાસે ફક્ત 30 રૂપિયા હતા અને જિંદગીમાં ઘણું બધું વિચારી રહ્યા હતા. અને ત્યારે ઓરોવેલ સ્ટેજ નામનું એક સફળ સ્ટાર્ટઅપ હતું અને પછી કરિયર વિશે એમને બહુ ઝાઝી ખબર નહોતી. અને ત્યારે 2021માં, એટલે કે આખો આંકડો તમે આગળ પાછળ કરી દો, તો રિતેશ અગ્રવાલ દુનિયાના સૌથી યુવા સેલ્ફ મેડ બિલિયનર બની ગયા છે. અને પહેલા નંબર પર અમેરિકન મોડલ કાયલી જેનર છે. 2013માં શરૂ કરેલું રિતેશનું સ્ટાર્ટઅપ ઓયો રૂમ્સ માત્ર 8 વર્ષમાં 75,000 કરોડની કંપની બની ચૂકી છે. આ 80 દેશોના 800 શહેરોમાં ફેલાયેલું છે અને સસ્તામાં સ્ટેન્ડર્ડ રૂમ્સ અને કપલ ફ્રેન્ડલી હોવાને કારણે ઓયો જે છે ખાસી એવી ચર્ચામાં રહે છે. રિતેશ અગ્રવાલ ઓડિશાના રાયગઢ જિલ્લાના વિષ્મકંટકમાં પેદા થયા. શાળા જીવનથી જ એન્ટરપ્રેન્યોર બનવું હતું અને પછી આઈઆઈટી એન્ટ્રન્સની તૈયારી કરી કોટા ગયા કરવા માટે. અને લેકિન જ્યાં જે છે ત્યાં ગયા પછી એમને બહુ મન નહીં લાગ્યું એટલે ટ્રાવેલ કરવાનું શરૂ કર્યું. અને પછી હોટલવાલોથી રિક્વેસ્ટ કરતા કે મને રૂમ અહીંયા રોકાવા દો. પણ હોટલ ઇન્ડસ્ટ્રીની એક મોટી પ્રોબ્લમ તેઓ સોલ્વ કરવા માંગતા હતા કે એમને ડિસ્કાઉન્ટ જે છે એ આપતા હતા, પણ ઘણા બધા લોકો એમને ડિસ્કાઉન્ટ નહોતા આપતા હતા. આ દરમિયાન એમણે લગભગ 100 જગ્યાથી 200 હોટલ્સમાં સ્ટે કર્યું. અને પછી ઇન્ડસ્ટ્રીની એક મોટી પ્રોબ્લેમ એમની સામે આવી. એમના દિમાગમાં એક આઈડિયા આવ્યો કે 2012માં ઓરોવેલ સ્ટેજ નામની સ્ટાર્ટઅપ જે શરૂ કર્યું હતું એ સસ્તા હોટલવાળાઓને જઈને મળતા હતા અને એમના રૂમના લુક એન્ડ ફીલ જે છે એ બરાબર કરતા હતા અને પછી એમના માટે કસ્ટમર શોધી આપતા હતા. કામ ચાલ્યું નહીં અને એમને નુકસાન ઉઠાવવું પડ્યું. અને પછી 30 રૂપિયા લઈને તેઓ દિલ્હીના મોટ માર્કેટના બેસીને ભવિષ્ય વિશે વિચારતા હતા. 2013માં રિતેશ થિયેલ ફેલોશિપ માટે સિલેક્ટ થયા. 2 વર્ષનો પ્રોગ્રામ હતો જેમાં ફેલોને $1,00,000 એટલે કે લગભગ 75 લાખ રૂપિયા મળનારા હતા. 2013માં રિતેશે ઓયો રૂમ્સ લોન્ચ કરી દીધું અને સસ્તા હોટેલ્સનો ટાર્ગેટ કર્યા. આ હોટલવાલાઓ પાસે જતા પોતાની સાથે જોડતા અને હોટલની બ્રાન્ડિંગ, માર્કેટિંગ, ટેકનોલોજી સપોર્ટ, કસ્ટમર મેનેજમેન્ટ અને એમના લુક એન્ડ ફીલ પર કામ કરતા હતા. અને હોટેલનું બિઝનેસ 2 ગણું વધી ગયું અને પરિણામે એમને ફંડિંગની ખાસી એવી જડી લાગી ગઈ. ઓયોના 19 રાઉન્ડમાં કુલ 30,000 કરોડની ફંડિંગ મળી છે. માઇક્રોસોફ્ટ અને વાર્દે પાર્ટનર્સ એમના 26 ઇન્વેસ્ટર્સ છે અને ઓયોને હમણાં સુધીમાં કુલ 7 કંપનીઓએ હસ્તાંતરણ કર્યું છે. વેલ, આ હતી ઓયોની સ્ટોરી. ફરીથી મળીશું આજ રીતે ખબર છે.com પર. થેન્ક યુ સો મચ.